हेलो दोस्तों, तमारा धोरण 10 नी अंदर मिशन 16 लाइन आवे गया छे। त्यारे अमे लोको तमने खूब सरस मजाना 16 पेपर एवा सोल्यूशन आपवाना छे के तमे आराम जी ए अघरामां अघरा टॉपिक होय के सहेलामां सहेला टॉपिक होय पण आ 16 मार्क ए भेगा करवा माटे थईने संस्कृत नी अंदर व्याकरण बहु जरूरी छे। माटे आपणे मिनिमम 16 पेपर तो करशुं ज, पण साथे साथे तमने एक अलगथी पास थवानुं पंचामृत ए सीरीजना पण वीडियोस तमारी साथे शेर करीश, जेमा हूँ आखा टॉपिक ने क्लियर करीश, कवर करीश। तो जे मित्रों ने 16 आ 16 मिशन छे एनी अंदर जोड़ावुं छे, छेल्ले सुधी आ वीडियो ने जोवानो छे अने आ वीडियो ने तमने पसंद आवे तो तमारा मित्रों सुधी शेर करवानो छे, लाइक करवानो छे अने जो तमे चेनल मां नवा हो तो तमारा आने सब्सक्राइब पण जरूरथी करवानो छे। त्यारे सवाल 16 गुणनो एनी अंदर विभाग डी व्याकरण छेल्ले सुधी वीडियो ने जोजो, सरस मजानी समजूती आपीश। साथे तमने विभाग ई, विभाग ए, बी अने विभाग सी नी अंदर थी पण जो आईएमपी टॉपिक छे जेमा तमारे पास आटलू करो एटले पास थई जाओ, सौथी सहेली ए पण तमने मळशे। तो शुरू करीए छे मित्रों आपणुं मिशन 16 नुं संस्कृतनुं फर्स्ट पेपर, एनी अंदर सवाल 16 गुणनो समानार्थी। जे मित्रों ने खास हजी पण पेपर स्टाइल नथी समझाणी, हजी पण तमने क्यांक प्रॉब्लम छे पेपर स्टाइलनो, ब्लू प्रिंटनो, तो बधुं ज आपणे ऑलरेडी आपी दीधुं छे। तो आ चेनलना डिस्क्रिप्शननी अंदरथी अने चेनलना तमे ज्यारे प्लेलिस्टनी अंदर पण नजर करशो तो तमने बधा ज विषयनुं बधुं मटिरियल मळी रहेशे। हाँ, तो प्रभुतम शब्दनो समानार्थी सवाल जे 16 गुण छे, एक प्रश्न एक जवाब एक शब्द अने 16 मार्क, एक शब्दनो एक मार्क, 16 शब्दना 16 मार्क। तो मित्रों 16 शब्दो લખવાથી 16 માર્ક મળતા હોય તો વિડિયોને છેલ્લે સુધી જોવો જ જોઈએ। તો સમાનાર્થી પ્રભુતમ એટલે જાજુ બધું, હાયનમ નહીં થાય, સદનમ નહીં થાય, અધિકમ પ્રભુતમ, અલ્પકાર્યમ જાજુ બધું, પ્રભુત લોભ। ત્યારબાદ બીજો શબ્દ છે મિત્રો અધઃ, વિરુદ્ધાર્થી શબ્દ, પેલો સમાનાર્થી લખવાનો છે બીજો વિરુદ્ધાર્થી લખવાનો છે। ત્યારે ઉર્ધ્વમ એટલે ઉપર, આતપઃ તડકો, અર્ધમ અડધું, તો તમારો જવાબ આવશે અધઃ એટલે નીચે, ઉર્ધ્વમ એટલે ઉપર, કારણ કે આપણે લખવાનું છે વિરુદ્ધાર્થી। ત્યારબાદ મિત્રો ક્રિયાપદ, એની અંદર તમારે ખૂબ અગત્યના એવા વર્તમાન કાળને કરવાનો હોય તો ઉત્તમ પુરુષનું બહુવચન પૂછ્યું છે, તો ઉત્તમ પુરુષના બહુવચનની અંદર યાદ રાખો વર્તમાન કાળ હોય તો તમારે ઉત્તમ પુરુષમાં મી, વહ, મહ કરવું પડે। તો ઉત્તમ પુરુષ બહુવચનનું મહ છે અહીંયા તો નથી, તો જવાનું છે કે ભાઈ આ તો પરસ્મય પદ છે। હવે આ જ રીતે તમારે આત્મને પદની અંદર જોવાનું છે, તો આત્મને પદના પ્રત્યયો છે ઈ, વહે અને મહે। તો હવે જુઓ બહુવચનની અંદર મહે છે વિકલ્પોમાં, તો કે વહે નહીં બને, એ નહીં બને, મહે યસ છે, તો ડન આપણો જવાબ। યાદ રાખો વિકલ્પોની અંદર આ જ પ્રમાણે જવાબ લખશો તો જ ફાયદો થશે, નહીતર ઘણી વખત તમને આવડતું હોય એની ઉતાવળમાં ભૂલથી ખોટો ઠીક થઈ જાય, ખાસ કરીને ટોપર્સ વિદ્યાર્થીઓ જે ખૂબ સારા માર્ક લઈ આવે છે। આવી સિલી મિસ્ટેક મારા ઘણા વિદ્યાર્થીઓએ 79 સુધી પહોંચ્યા છે, 80 સુધી પહોંચ્યા છે, એમાં 79 વાળાને પૂછું ને તો એની તકલીફ શું હોય, ઉતાવળમાં ખોટો લખ્યો, એને આવડતો તો સાચો। હા, તો ખાસ આ બાબતે જે મિત્રો ટોપર છે એને મારી એક સલાહ, ઉતાવળ કરવાની આ 16માં તો બિલકુલ નહીં। ચલો મધ્યમ પુરુષ દ્વિવચન ભવિષ્યકાળ સેમ, મધ્યમ પુરુષ એના પરસ્મય પદને જુઓ, સૌથી પહેલા પરસ્મય પદના પ્રત્યયને જુઓ, તો મધ્યમ પુરુષ એટલે કે સી, થ અને થ, દ્વિવચન પૂછ્યું છે માટે થ, જુઓ વિકલ્પમાં થ છે તો કે હા છે, આમાં ક્યાંય લાગુ પડે તો કે નહીં અન્ય પુરુષ છે, આ છ બહુવચન છે, તો તમારો જવાબ બનશે ગમિષ્ય થ, મધ્યમ પુરુષ દ્વિવચન ભવિષ્યકાળ। વર્તમાનના પ્રત્યયોમાં આગળ શ્ય લગાડવાથી એ ભવિષ્યકાળ બની જતો હોય છે। ત્યારબાદ ક્રિયાપદના આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન, આજ્ઞાર્થ અન્ય પુરુષનું એક વચન, તો આજ્ઞાર્થ લકારમાં માત્ર અન્ય પુરુષ તમારે કરવાનો હોય મિત્રો ત્યારે તું, તામ અને અંતુ આ બને છે પરસ્મય પદના, તો પરસ્મય પદનું એક વચનમાં તું છે, તો અહીંયા તું છે ત્રણમાં તો કે નથી, તો હવે શું કરશું, કોઈ વાંધો નથી, આપણે જોઈ લેવાનું છે આત્મને પદ। તો આત્મને પદની અંદર મિત્રો બને છે તામ, ઈતામ, અંતામ, હવે ત્રણેયમાં તામ તામ તામ, આમ જોવા જઈએ તો ઘણા કન્ફ્યુઝ થાય, આમાંય તામ, આમાંય તામ ને આમાંય તામ, આ બધું તામ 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 છે શું,
પણ થોડુંક તમે બારીકાઈથી જુઓ તો અહીંયા વિદ્ય ધાતુથી તામ પ્રત્યય છે, અહીંયા વિદ્ય નથી પણ વિદ્ય છે, તો અહીંયા દ્યની અંદર એ છે, મતલબ કે અહીંયા એક સંધિ થઈ ગઈ અ વત્તા ઈતામ, તો આ છે ઈતામ એટલે કે દ્વિવચન, આપણે પૂછ્યું છે એક વચન માટે આ નહીં બને. વિદ્યન પછી વચ્ચે ન છે, જુઓ મિત્રો તમે જે ન જુઓ છો ને એ શું છે, તમે નને ધ્યાનથી જુઓ તો તમને ખબર પડે કે આ અંતામ છે, તો એ તો બહુવચન છે. આપણને પૂછ્યું છે એક વચન માટે, આ પણ આપણો જવાબ નહીં બને, તો આપણો જવાબ બની જશે વિદ્યતામ. આ રીતે જો તમારે બહુ જ સરસ રીતે સમજવું છે, દરેક પ્રશ્નોના તમારા સોલ્યુશન મેળવવા છે, તો આપણે બહુ સરસ મજાની એક સિરીઝ લોન્ચ કરી દીધી છે ઓલરેડી, અને આપણે આ રીતે તૈયારી કરીએ છીએ ત્યારે આ છે ક્લાસીસ ABC જે ગાંધીનગરની અંદર ખૂબ જ પ્રખ્યાત છે, અને એમાં સેક્ટર 24માં ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અમારું બાહ્ય બિલ્ડિંગનું માળખું છે, તમે એની અંદર જુઓ તો જે અમે જેટલા વિદ્યાર્થીઓને ભણાવીએ છીએ એની અંદર આપણી પાસે અવેલેબલ છે 11-12 સાયન્સ. તો હવે તમે નેક્સ્ટ યર આવવાનો છો તો ખાસ બંને મોડ ઓફલાઈન અને ઓનલાઈન તમે જેની અંદર જોડાઈ શકો, તમે અવેલેબલ હો ગાંધીનગરમાં તો વેલકમ ટુ અવર ક્લાસ, અને જો તમે નથી તો તમે તમારા ઘરે રહીને પણ ભણી શકો છો, ખૂબ જ સરસ રીતે ભણી શકો છો. તો 11-12 સાયન્સ, JEE, નીટ, બોર્ડ, ગુજકેટ આ તમામ તૈયારી, ત્યારબાદ ધોરણ 11-12 કોમર્સ પણ ઓનલાઈન અને ઓફલાઈન મોડ ઉપર તમને અભ્યાસ કરાવવામાં આવશે. તો જો તમે કોમર્સ લાઈનની અંદર આગળ વધવા માગતા હો તો પણ તમારું સ્વાગત છે, અને ત્યારબાદ ધોરણ 9-10 પણ ઓનલાઈન અને ઓફલાઈન મોડ ઉપર ભણાવવામાં આવે છે, અને ઘણા વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ મેળવે છે. અને ત્યારબાદ ધોરણ 4-8 એ પ્રાથમિક વિભાગ છે, એ ફક્ત અને ફક્ત ઓફલાઈન ભણાવવામાં આવે છે. તો જે ગાંધીનગરના વિદ્યાર્થીઓ છે અથવા જેના નાના ભાઈ બહેનો છે એ પ્રાથમિકની અંદર અભ્યાસ કરાવવા માટે અમારો સંપર્ક કરી શકે છે. ત્યારબાદ મિત્રો બહુ સરસ મજાના તમારા માટે એક વસ્તુ અમે લાવ્યા છીએ, ખાસ કરીને જે મિત્રોને પાસ થવું છે માત્ર, અને જે મિત્રોને ક્યાંક 2-5 માર્ક ખૂટે છે, એવરેજ છે, એવા મિત્રો માટે ક્રેશ કોર્સ લોન્ચ કર્યો છે. એના ક્રેશ કોર્સની અંદર રોજનું 5-6 કલાકનો પાવરફુલ રિવિઝન, પાવરફુલ રિવિઝન મતલબ કે એક ખૂણો બાકી નથી રાખવાનો, આજેથી શરૂ થઈ ગયું છે. તો 7-11 સુધીનો આ સમયગાળો છે, આ સમયગાળામાં તમને બોર્ડ એક્ઝામ સુધી નોનસ્ટોપ તમને મદદ મળશે. 12 તારીખથી લઈ અને 28 તારીખ સુધી તમને ડાઉટ સેશન, જે પેપર છે એના આગલા દિવસે તમને એ બાબતનું તમામ ડાઉટ સેશન્સ આપવામાં આવશે, ડિફિકલ્ટી સોલ્યુશન, પેપર સોલ્યુશન, આ બધું જ. તો જરા પણ દેર ન કરો, ફટાફટ ક્રેશ કોર્સની અંદર જોડાઓ, તમને ફાયદો શું થશે. રોજનું જે કામ છે એ રોજ અભ્યાસક્રમ ફરીથી વ્યવસ્થિત રીતે સમજી શકશો, સંપૂર્ણ A to Z, પહેલા ચેપ્ટરથી છેલ્લા ચેપ્ટર સુધી, બહુ મહત્વનું. બધી જ ડિફિકલ્ટી ક્યાંક તમે મૂંઝાઓ છો સોલ્વ, યાદ રાખજો જે પ્રશ્ન તમને વાંચતા વાંચતા થયો છે અને તમે સોલ્વ નથી કર્યો તો વી આર સો લકી, એ જ પ્રશ્ન બહુ સારા એવા 2 કે 3 માર્કના પેપરમાં હોય જ છે, અને ત્યારે જો આપણે અફસોસ કરીએ કે યાર આના કરતાં તો તૈયાર કરી લીધું હોત તો સારું હતું, તો પછી જ્યારે મનમાં આવે ત્યારે મનનું સોલ્વ કરી લેવું, મનનું મનમાં બહુ ના રાખવું દોસ્ત. અંતિમ દિવસોમાં પ્રોપર પ્લાનિંગ સાથે કરેલી મહેનત ખૂબ જ ફાયદાકારક હોય છે, યાદ રાખજો. અંત જો સારો નહીં કહેતા આપણે હેપી એન્ડિંગ, તો એ એન્ડિંગમાં જો તમે સારી એવી તૈયારી કરી લો તો તમને બહુ જ સારા માર્ક મળે છે. આ કોર્સમાં કોણ જોડાઈ શકે એ બાબતે વાત કરીએ તો, જે વિદ્યાર્થીઓ નાપાસ થવાનો ડર છે, જેને એવું લાગે છે કે ભાઈ પહેલી બીજી પરીક્ષા કરતાં બોર્ડમાં વધારે પરિણામ વધારે સારું કરવું છે, તમે પહેલીમાં 50 લાવ્યા, બીજીમાં 60-70 લાવ્યા, તમે એબલ છો બોર્ડની અંદર 80+ જવા માટે, તો એમના માટે પણ આ બહુ ઉપયોગી છે. અને બીજું જે ટોપર્સ છે, નાની નાની ભૂલોના કારણે જ્યાં ગુણ કપાઈ જાય છે અને પૂરા ગુણ લાવતા જે ચૂકી જાય છે, એમના માટે મિત્રો આજે જ આ કોર્સની અંદર જોડાઓ. આ કોર્સની અંદર જોડાવાની ફી માત્ર અને માત્ર 1199 રૂપિયા. આઈ થિંક એક સેન્ડવિચ પીઝાની પાર્ટી કરો ને 1199 રૂપિયા તમે આરામથી પે કરતા જ હોવશો, પણ જ્યારે આખી જિંદગી મોજ કરવા માટે જો તમારા પરિણામને સુધારવું છે તો એકવાર નાનકડો એવો ખર્ચો તમને ઘણું બધું આપી શકે છે. તો પ્રાઇઝ ઇઝ ડઝન્ટ મેટર, પણ તમારી મહેનત જે તમને મળશે એ પ્રાઇઝ કરતાં તો ક્યાંય અનલિમિટેડ છે, એની હું ગેરંટી આપું છું. અને તમે જૂના વર્ષોના જે વિદ્યાર્થીઓ છે એની સાથે પણ તમે આ બાબતે ચર્ચા કરી શકો છો કે કેટલો ફાયદો થાય છે. જોડાઈ ગયા છે એ લોકો તો બેનિફિટ લઈ જ છે, એમ નહીં પૂછો, તમને ખબર પડે કે આ શું અસલિયત છે.
અને ત્યારબાદ તો વેલકમ તમને ફૂલી જોવો છો ઓફર્સ જોવો છો તમે તો જો વધારે કોઈ પણ પ્રકારનો તમને પ્રશ્ન છે તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો પૂરી ડિટેલ્સ મેળવો તમારે કઈ રીતે જોડાવવું છે બધું જ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે એબીસી ક્લાસીસ ગાંધીનગર આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં અવેલેબલ છે સર્ચ કરશો મળી જશે એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો ન સમજાય તો આ નંબર પર સંપર્ક કરો પણ ફટાફટ ફટાફટ જોડાઈ જાઓ જેથી કરીને તમારા પરિણામને તમે સરસ મજાનું બનાવી શકો છો તો મિત્રો જઈએ છીએ ફરીથી આપણા આ જ વિષયોને સરસ રીતે કવર કરવા માટે આપણા સંસ્કૃતના 16 ગુણ તરફ તો મિત્રો કરવાનો છે વિદ્યર્થ અન્ય પુરુષ દ્વિવચન તો વિદ્યર્થ અન્ય પુરુષ દ્વિવચન મતલબ કે એના પ્રત્યયો બને ઈત ઈતામ દ્વિવચન બહુવચનમાં ઈયુ તો જુઓ ઈતામ છે ઓપ્શનની અંદર મિલેરન મિલેત મિલેયાતા ઈતામ નથી અહીંયા યાતામ છે મિલ ધાતુ મૂળ ધાતુ પછીના પ્રત્યય જોજો તો હવે જુઓ ઈત આત્મને પદ જુઓ આ પરસ્મય પદ હતું નથી તો કઈ નહીં આત્મને પદ જોઈ લો ઈયાતામ અને બહુવચનમાં ઈ રન તમને પૂછ્યું છે દ્વિવચન તો જુઓ રન બહુવચન ત એક વચન મિલેયાતામ તમારો જવાબ બની જશે મિલેયાતામ ત્યારબાદ સ્વર્ગમ પ્રત્યાવર્તત સ્મા પ્રયોગ કરવાનો છે આ વાક્યની સાથે આપણે કોઈ મતલબ નથી માત્ર આપણે જોવાનું છે આ શબ્દને આ શબ્દની અંદર સ્મા પ્રયોગ કરવા માટે શું કરવાનું તો કે જે ભૂતકાળનો જે આપણને આપેલો છે શબ્દ એને તમારે વર્તમાન કાળની અંદર કન્વર્ટ કરવાનો છે તો ભૂતકાળમાંથી વર્તમાનની અંદર કન્વર્ટ કરવા માટે તમારે અન્ય પુરુષ માત્ર તૈયાર કરવાનું છે એનો અલગથી એક સરસ વિડીયો બનાવશું જેમાં તમને સાવ સહેલું થઈ જાય પ્રત્યાવર્તતે આત્મને પદનું છે કારણ કે આ તો અડધો નથી અડધો ત હોય તો પરસ્મય પદ હોય છે અને આખો ત છે ત ઈતામ અંત તો ત એ આત્મને પદનો હોવાથી તમારે વર્તમાનનું આત્મને પદ તે ઈતે અંતે એમાં એક વચન છે માટે તે લગાડી અને પ્રત્યાવર્તતે સ્મ આખું વાક્ય લખવાનું છે યાદ રાખજો મિત્રો આ આખે આખું વાક્ય લખી અને પછી છેલ્લે આની જગ્યાએ પ્રત્યાવર્તતે સ્મ આટલું કરવાનું છે ત્યારબાદ ચતુર્થી એક વચન તો આના માટે તમારે નામરૂપ કરવાના છે પુલ્લિંગના શબ્દો કરવાના છે ત્યારબાદ પુલ્લિંગના શબ્દો કર્યા બાદ તમારે સ્ત્રીલિંગના શબ્દો પણ કરવાના છે પુલ્લિંગ નપુસકલિંગ અકારાંત મોસ્ટ આઈએમપી છે એનો એક અલગ વિડીયો છે આપણો ખાસ જોઈ લેવાનો છે તો ચતુર્થી એક વચન અર્જુના પંચમી એક વચન છે અર્જુનસ્ય ષષ્ઠી એક વચન છે ચતુર્થી એક વચન અર્જુનાય ષષ્ઠી બહુવચન ન નામ રૂપેભ્ય તો બહુવચન શોર્ટકટ થશે નામ તો જેની પાછળ નામ લાગે એ ષષ્ઠી બહુવચન હોય છે માટે યોહો અને સુ આ બંને આ સપ્તમી બહુવચન આ દ્વિવચન તો બાલિકા નામ બહુવચન ઉપપદ વિભક્તિનો પ્રયોગ કરવાનો છે પ્રભૃતિ ઉપપદ વિભક્તિનો એક બહુ મસ્ત મજાનો ટોપિક છે જેમાં તમારે થોડા શબ્દો યાદ રાખવાના છે ટોપર્સ વિદ્યાર્થીઓ પણ આને સ્કીપ નહીં કરે બહુ જ જરૂરી છે ત્યારે પ્રભૃતિ શબ્દ ઋતે પ્રભૃતિ અને વિના પંચમી વિભક્તિનું રૂપ થતું હોય તો પંચમી વિભક્તિ એટલે કે સ્ય ષષ્ઠી યમ બાલ્યમ દ્વિતીયા બનશે બાલ્યાત તમારો જવાબ આવશે મિત્રો બાલ્યાત પ્રભૃતિ ગાયતી આપણે ખાલી જગ્યાની બાજુમાં કયો મૂક્યો છે કયો કહેવાય આને ઉપપદ અને શું કહેવાય ઉપપદ પદની બાજુમાં હોય ને ઉપપદ કહેવાય પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ નારંગીશુ તો નારંગીશુ છે એ સપ્તમી બહુવચન હોય તો વિશેષ વિશેષણના નિયમ પ્રમાણે યલ્લિંગમ યદવચનમ યાચ વિભક્તિ વિશેષ્ય તદ્લિંગમ તદ્વચનમ જે લિંગવચન વિભક્તિ વિશેષ્યની હોય એ જ વિશેષણની થાય તો ત્રિશુ નારંગીશુ તમારો જવાબ બનશે સંખ્યા વિશેષણ ગતવાન વાન વતી વત જે શબ્દની પાછળ જોવા મળે એટલે કોઈ પણ પ્રકારના વધારે પડતા થિંકિંગ કરવાની જરૂર નથી સીધું કર્તરી ભૂત કૃદંત લખી દેવાનું છે કર્તરી ભૂત કૃદંત એવી જ રીતે કર્મણીમાં તહતાતમ બને છે વિદ્યર્થમાં તવ્ય અનિય બને છે જેમ જેમ એના ટોપિક આવશે એમ વધારે એને વિસ્તારથી સમજશું સંધિ વિચ્છેદ બહુ જ સરળ સંધિઓ છે બેટા એ સંધિની અંદર તો ખાસ તમારે સંધિ વિષય એટલો બધો સહેલો છે કે એના થોડાક નિયમોને નજર કરી લો
અને ખૂબ સારા માર્ક મેળવો. તો પિતૃ આજ્ઞા વિસર્ગની પહેલા અ કે આ સિવાયનો સ્વર છે તો વિસર્ગનો ર થઈ જાય. પિતૃ આજ્ઞા, પિતૃ આજ્ઞા, પિતુહુ પ્લસ આજ્ઞા, આ રીતે એની સંધિ બને છે. હવે તમારે જ્યારે સંધિને જોડવાની છે તો શું કરવાનું, એનો નિયમ જોવાનો. પ્લસની આગળ અને પાછળ શું છે, તો કે પ્લસની આગળ અહીંયા વિસર્ગ છે, પ્લસ પછી સ્વરમાં અ છે. તો વિસર્ગની પહેલાં અ હોય, વિસર્ગ પછી પણ અ હોય તો વિસર્ગનો ઓ થાય, અને જે અ આપ્યો હોય તો અની જગ્યાએ ખંડાકાર કરવાનો. સો ચિંતયત, ખૂબ જ સરળ નિયમ છે અને ખૂબ જ આઈએમપી છે. સો ચિંતયત, ખૂબ જ સહેલો છે. આ કન્ડિશન ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. વિસર્ગની પહેલાં સની અંદર અ છે. આવી રીતેની ધ્વનિ શ્રેણી તમે અલગ કરવા જાઓ તો વિસર્ગની પહેલાં અ છે અને ચિંતયતનો આ શું છે, એને સાયલેન્ટ અ કહેવાય. તો આ રીતે બનશે. આ કન્ડિશન ખૂબ મહત્વની છે. આનો એક માર્ક વર્ષોથી પેપરમાં આ સંબંધી સૌથી વધારે વાર પૂછાણી છે, તો ખાસ કરી લેજો. સમાસ, સમાસ, સમાસ. સ્તોત્રમ ચ મંત્રમ, સ્તોત્રમ ચ તત મંત્રમ, સ્તોત્ર મંત્રમ, આ બંને શબ્દોનું સમાન મહત્વ હોવાથી દ્વંદ્વ સમાસ થશે. અને આ જે હજી પણ એમાં ડીપમાં જઈએ તો આ સમાહાર દ્વંદ્વ કહેવાય. અને શું કહેવાય, કારણ કે સમાહાર દ્વંદ્વનું સ્વરૂપ કેવું છે, નપુસકલિંગ એક વચનનું રૂપ એની અંદર વપરાતું હોય છે. નહીંતર અહીંયા જે શબ્દમાં આવે પ્રત્યય એ દ્વિવચનનો હોવો જોઈએ, કારણ કે બે શબ્દો છે, સ્તોત્ર અને મંત્ર. ત્યારબાદ તીક્ષ્ણ તુંડ, તો તીક્ષ્ણ તુંડ શબ્દ હોય તો જેની તુંડ એટલે કે ચાંચ તીક્ષ્ણ છે તેવો. તીક્ષ્ણ તુંડ કોણ હતો, ચેપ્ટર નંબર 16ની અંદર એ તમારે મને નામ કોમેન્ટમાં જણાવવાનું છે. તો તીક્ષ્ણ તુંડ એટલે કે અન્ય પુરુષની વાત કરવામાં આવે તો અન્ય પદ પ્રધાનો બહુવ્રીહી, આ સમાસ થશે મિત્રો બહુવ્રીહી, અને આ થશે દ્વંદ્વ. તો આની અંદર તમને હજી પણ કોઈ પ્રકારની ક્વેરી હોય તો કોમેન્ટની અંદર જણાવજો, તમારા દરેક ડાઉટને સોલ્વ કરો, આ સિરીઝની અંદર જોડાઓ. કારણ કે રોજના દરેક વિષયના વિડીયોઝ વારંવાર તમને મળતા રહેશે. મિશન 16 તમને 16 પેપર આપવાનું મિશન છે અને એમાં તમને ખૂબ એટલે ખૂબ ફાયદો થશે. તો ખાસ જોવાનો ચૂકતા નહીં અને મળીશું આવતા વિડીયોની અંદર. તમને આ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એમાંથી PDF પણ મળી જશે. અને જો કોઈ ડાઉટ હોય તો ચોક્કસ કોમેન્ટ કરી જણાવજો. મળીએ છીએ આવતા વિડીયોમાં. બાય.